હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું આમળાનું જ્યુસ. આમળાનું જ્યુસ પીવું એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે અને આમળામાં એવા સારા પ્રમાણમાં વિટામિન સી, આયરન અને કેલ્શિયમ હોય છે. તો ચાલો એકદમ સરળ રીતે આમળાના જ્યુસની રેસીપી જોઈ લઈએ. રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જ્યુસ બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ જેટલા આમળાને સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે. હવે આપણે પહેલાં આમળાને આ રીતે બીથી અલગ કરી લઈશું. બને ત્યાં સુધી રેસા વગરના આમળા લેવાના. આ આમળાને બનારસી આમળા કહેવાય છે. હવે આપણે મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈએ એટલે જ્યુસ બનાવવામાં વધારે સમય ના લાગે. તમારે જેટલું જ્યુસ બનાવવું હોય એટલા આમળા લેવાના. આટલા આમળામાંથી 2 થી 3 ગ્લાસ જેટલું જ્યુસ બને છે. અહીં તમે જોઈ શકો છો મેં બધા આમળાને સારી રીતે કટ કરી લીધા છે. હવે જ્યુસ બનાવવા માટે મીડિયમ સાઇઝનું મિક્સર જાર લઈ તેમાં આમળા ઉમેરીશું. હવે આમળાનું જ્યુસ ટેસ્ટી બનાવવા માટે આપણે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરીશું અને આમળાને સારી રીતે ક્રશ કરી લઈશું. આમળા થોડા ક્રશ થઈ જાય પછી તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને ફરીથી આમળાને સારી રીતે ક્રશ કરી લઈશું. તો અહીં આમળા સારી રીતે ક્રશ થઈ ગયા છે. હવે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને ગળણીની મદદથી જ્યુસને એકદમ સરસ ગાળી લઈશું. આમળા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જેમ કે વાળ માટે, આંખોનું તેજ વધારે છે અને સ્કિન માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આમળાનું જ્યુસ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. એક વખત તમે આ રીતે જરૂરથી બનાવજો. તમને મારી રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીં એકદમ સારી રીતે આમળાનું જ્યુસ ગળાઈ ગયું છે. હવે જે આમળા ક્રશ કરેલા વધ્યા છે તેમાં તમે થોડું મરી પાવડર, મીઠું, સંચળ એમ મસાલા કરીને 1 થી 2 દિવસ આમળાના છીણને તડકામાં સૂકવીને મુખવાસ બનાવી શકો છો. આ આમળાનો ટેસ્ટ પાચન આમળા જેવો જ આવે છે. હવે આમળાના જ્યુસને ટેસ્ટી બનાવવા માટે તેમાં 1/4 ટેબલસ્પૂન જેટલું સંચર પાવડર ઉમેરીશું. સાથે જ તેમાં 1/4 ટેબલસ્પૂન જેટલો મરી પાવડર અને 2 ચમચી જેટલું મધ ઉમેરીશું. મધ ઉમેરવાથી આમળાના જ્યુસનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફક્ત 2 થી 3 જ મિનિટમાં આમળાનું જ્યુસ બનીને તૈયાર છે. જો તમે આ રીતે આમળાનું જ્યુસ બનાવશો તો નાનાથી લઈને મોટાને સૌને ભાવશે. હવે આપણે જ્યુસને સર્વ કરી લઈશું. આટલા માપમાંથી 3 ગ્લાસ જેટલું જ્યુસ બનીને તૈયાર થાય છે. તો તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી જ બીજી નવી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ.